નમસ્તે મિત્રો, આજે આપણે એક વિડીયો બનાવવાના છીએ. તો પહેલાં તમને હું ચેનલ વિશે કહી દઉં થોડુંક. તો પહેલાં ચેનલમાં આપણે સ્ટુડિયો નહોતા દેખાડતા, તો હાલમાં સ્ટુડિયો દેખાડીએ છીએ. તો તમે અમારું સ્ટુડિયો જોઈ શકો છો કઈ રીતના. તો સિલ્વર પ્લે બટન આપણને બીજી ચેનલમાંથી મળેલું છે, તો અહીંયા લગાડેલ છે. અને ગોલ્ડ મેડલ તો અમને વિજ્ઞાન મેળામાં મળ્યું હતું પહેલા નંબરે. તો તમે જોઈ શકો છો મારા ઇનામ. તો હવે વિડીયોની વાત કરીએ તો વિડીયો આપણે બનાવવાના છે એક્સપેરિમેન્ટના વિડીયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો અને ઓલ નોટિફિકેશનને ઓન કરી દો. તેના કારણે અમારા જે નવો વિડીયો બને એ તમારા પેજ ઉપર પહેલાં પડે. તો હવે વિડીયોની શરૂઆત કરીએ. તો સૌપ્રથમ ઇન્ટ્રો. તો હવે હું તેને વિશે કહી દઉં. તો જ્યારે આપણે 25 કે 20 રૂપિયાની આ બોટ લઈએ છીએ ત્યારે એની સાથે આ રીતના ફ્રી આવે છે વસ્તુ. તો એક પ્લાસ્ટિકની બેગમાં આવે છે. તો તમે જોઈ શકો છો આ રીતના ઓળે આવે છે. તેને આગળ પાછળ પણ દેખાડી દઉં. તો આ રીતની આમાં દીવો સળગાવવાનો હોય છે અને આનેથી પાણી ભરી અને આમાં જવા દેવાનું, એટલે આ આખું ભરાઈ જાય. પછી તો આ કઈ રીતે કામ કરે, ઓલું તો પંખામાં જ્યારે ફરે ત્યારે બોટને આગળ ખસેડે છે. જ્યારે અહીંથી જે વરાળ, ગરમ પાણીની વરાળ અથવા બળબુડિયા નીકળે ત્યારે આ બોટ આગળ વધે છે. અને એક સીધી નથી ચાલતી, ગોળ ગોળ ચાલે છે. જો આપણે આ મોટા પાયે બનાવવી હોય તો મોટા પાયે બનાવી શકાય, તો તેમાં કોલસાથી ચાલતી બનાવી શકાય. આમાં ખાલી અહીંયા દીવો મૂકી અહીંયા સળગાવી દેવાનું, એટલે અહીંયા વરાળ આ પાણી અંદર જાય એટલે ગરમ થાય, એટલે જે વરાળ હોય એ બહાર નીકળે. તો જે અહીંયાથી વરાળ નીકળે તો વરાળ આગળ પાછળ ફેંકાતા હોડી આગળ હાલે છે. તો આમાં આ વસ્તુ ફ્રી આવે છે. પછી તો આવા દીવા પણ મફત આવે છે. તેમાં ખાલી માત્ર તેલ જ નાખવાનું હોય છે. તો તેવી આપણી પાસે 2 બોટ છે, એક યુઝ કરેલી છે અને એક ન્યૂ બોટ છે. તો આ મેં જુનાગઢથી લાવેલી છે, જુનાગઢના મેળામાંથી. તો તમને ક્યાંય પણ મળી રહેશે આ 20 અને 25 રૂપિયાની. તો હવે આપણે તેના વિશે હું વાત કરીશ, થોડીક માહિતી કરીશ અને ચિત્ર દોરીને તમને સમજાવીશ. તો આપણી જે બુક છે પેન્ટિંગની તે આપણે લઈ લેવી અને કંપાસ લઈ લેવી. તો પેન્ટિંગની બુકમાં પહેલેથી મેં દોરી નાખી છે, કારણ કે વાર લાગે છે. જો આપણે આમાં નામ ને એવું નોટ કરી દેવાનું છે, કેટલી તારીખે તે રીતની બુક આવે છે. 25 થી 20 રૂપિયાની આ બુક આવે છે. તમારે મગાવી હોય તો ડિસ્ક્રિપ્શનમાં જોઈ લેવું. તો તમને આ ઉપરનો ભાગ દેખાડેલ છે. તો ઉપરનો ભાગ આ રીતના છે, જોઈ શકો છો. 2 ભૂંગળી છે અને ઉપરનું પતરું, અને આમ ખોલીનો ભાગ છે તે તમને દેખાડ. અને જોઈ શકો છો આ પતરું છે તે આ રીતના ગાજે છે. અને આ છે પાછળનો ભાગ. તો પાછળનો ભાગ પણ અહીં દેખાડી દેવામાં આવે છે. તે અહીંયા 2 પાઇપો છે અને આ છે દીવો કરવાનું અને છે આ. તો હવે આપણે જોઈશું કઈ રીતના કામ કરે છે. તો આપણે બધી વસ્તુ લઈ લીધી. તો સૌપ્રથમ પહેલાં આપણે કુપીથી પાણી આ રીતના ભરવાનું, આમાં જાય તેવી રીતે. હજી પાઇપ ભરાણી નથી, તો આજે આ પાણી નાખતું જવાનું, પાણી નાખી દેવાનું. હવે તમે જોઈશું પાણી ભરાઈ જશે. હવે પાણી ભરાઈ ગયું છે. તો આપણે હવે તેમાં દીવો તેલ નાખી દીધો છે. તો આ રીતના મૂકવાનો છે. હવે ગેસ સળગાવીશું. જો તમે અંદર સળગી ગયું છે તો હવે સ્ટાર્ટ. તો
હા, જો તમે ટટ અવાજ આવે છે અને ગોળ ગોળ ફરે છે તમે જોઈ શકો છો. તો અગ્નિ જાજો સળગી ગયો છે. તો આપણે તમને 1 મિનિટ સુધી તમને વિડીયો દેખાડીશું કઈ રીતના કામ કરે છે. તો પાણીનો પ્રવાહ પાછળ તરફ જાય છે તો જે વરાળ ગરમ થઈ ગયેલી હોય તે ગરમ થાય છે અને તે વરાળ પાછળ મોકલે છે અને પાછળથી તે અંદર જાય છે. તો સળગી ગયું છે બહુ વધારે. તો હવે તમને તેના વિશે કહીશ. તો હવે તેના વિશે કહીશું. તો હવે માહિતી તમે જાણી લો. તો માહિતી એવી છે કે નાના છોકરા બહુ રમે છે અને હાલમાં એની બહુ માંગ છે. તો આ તો હવે નાની વસ્તુ છે. તો આને આપણે મોટી સાઈઝમાં પણ બનાવી શકીએ છીએ. જેમ કે ઓલામાં પંખામાંથી ચાલે છે. જ્યારે પંખાનું આમ થાય છે ત્યારે પાણી પાછળ ધકેલાય છે અને બોટ આગળ ધકેલાય છે. અને આમાંથી વરાળ જ્યારે આગમાં પાણી ગરમ થાય ત્યારે તે પાણી ઊંડું થયેલું હોય ત્યારે જે વરાળ હોય તે પાછળ જાય છે અને આ બોટ આગળ જાય છે. આ ગોળ ફરે છે અને તેને આપણે જેમ ફરાવી હોય તેના કારણે આપણે પાછળ એક વસ્તુ મૂકવું પડે. તો એ કામ કરવા માટે એક મોટી બોટ બનાવી શકાય છે. તો હવે તમે આ વિડીયો જોયો હશે તો તમને એવું ખબર પડશે કે આપણે આનો મોટો આ વિડીયોમાં જ બસ આટલું જ તે. હવે મળીશું નવા વિડીયોમાં. આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો અને આ વિડીયોને લાઈક કરી નાખજો. તમને ગમે કે ન ગમે પણ તો હું તમને ફૂલ ગેરંટી આપી દઉં છું કે તમને આ વિડીયો ગમે જ તે. કારણ કે વિડીયો એ રીતના બનાવેલ છે. તો બાય. હવે મળીશું.